ખેડા અને છોટાઉદેપુર જિલ્લામાં જ્યોતિગ્રામ યોજના હેઠળ વીજ કનેક્શનો બાબતે ઠાસરાના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ પરમારે પ્રશ્ન ઉપસ્થિત કર્યો હતો. ઉર્જામંત્રી શ્રી સૌરભભાઈ પટેલે આ પ્રશ્નનો જવાબ આપ્યો હતો. ખેડા જિલ્લા વીજ કનેક્શન આપ્યો તેના કરતો 40% અરજીઓ એટલે કે 4000 અરજીઓ રદ કરી છે, તો તેની પૂરતા મોંઘી વીજ કનેક્શન આપવા માંગો છો કે કેમ? માન્ય અધ્યક્ષશ્રી, આ જ્યોતિગ્રામ યોજના 24 કલાક વીજળી આપવાની યોજના છે અને આજની તારીખમાં પહેલાં 1 લાખ ગામતળમાં અપાતી હતી, હવે ગામતળ અને ગામતળ બહાર અરજીઓ આપવામાં આવે છે અને ગામતળની જે બહાર અરજીઓ આપવામાં આવે છે અને અંદર બંને જગ્યાએ, હવે આપણે આમ જોઈએ તો એના ઘણા બધા નિયમો છે, એ નિયમોની અંદર એ પાલન ન થતું હોય તેને વીજળીના કનેક્શન મળતા નથી. હવે મળેલી અરજી ખાલી જોવા જઈએ તો માત્ર ખેડાની અંદર આપણે 26,000 કનેક્શનો મળ્યા, એમાંથી 23,000 આપ્યા અને છોટાઉદેપુરમાં 9,136માંથી 7,634 આપ્યા. હવે જે કેન્સલેશન અરજી થાય છે એની વિગત આપું આપને. એ વિગતનું કારણ છે કે દાખલા તરીકે આપણે જે ગામતળની બહાર કનેક્શનો થયા હોય એની અંદર લોકલ તલાટીએ સર્ટિફાય કરવું પડે કે 10 વ્યક્તિઓથી માંડીને વ્યક્તિઓ ઘરોમાં રહે છે કે નથી રહેતા, લોકલ તલાટીનું સર્ટિફિકેટ ન મળે તો એ અરજી આપણે ગણતા નથી. બીજું, પેટાપરા હોય એ પેટાપરા તાલુકા TDO ઓફિસરે સર્ટિફાય કરવું પડે છે કે એને પેટાપરા ગણાય કે નહીં. એવી જ રીતથી જે આપણે જે 24 કલાક ફીડરમાંથી આશ્રમ શાળા, આદર્શ નિવાસી શાળા, આદર્શ છાત્રાલય, સ્ટેટ અને સેન્ટ્રલ ગવર્મેન્ટ હોલ્ડિંગ અને પબ્લિક પર્પઝ માટે જે ઇન્સ્ટિટ્યુશનોને આપણે આપણને નક્કી કર્યું છે ગામતળની બહાર, એની અંદર પ્રૂફ ઓફ લેન્ડ ઓફ ઓનરશીપ જોઈએ, એટલે જમીનની માલિકી એમના નામની છે, સરકારની પાસે સર્ટિફિકેટ આવવું જોઈએ તો જ એને મળી શકે. પછી એ જે છે એ માંગ્યું છે, એક ગામતળની બહાર છે એટલે એનું ફેન્સિંગ એ પ્રમાણે વ્યવસ્થા આવવી જોઈએ, એટલે આવા બધા ઘણા બધા કારણો હોય છે. બીજું, દાખલા તરીકે પોલ્ટ્રી ફાર્મ હોય તો એનિમલ હસબન્ડ ડિપાર્ટમેન્ટે સર્ટિફિકેટ આપવું પડે. પછી કેટલ શેડ હોય તો કેટલ શેડનું બી એ ડિપાર્ટમેન્ટે કે તલાટીએ સર્ટિફિકેટ આપવું પડે કે ચાલે છે. અરે ભાઈ, મારો વિષય આટલો જ છે કે સ્ટ્રીમ ફાર્મ હોય તો વિભાગે સ્ટ્રીમ ફાર્મ આપવું પડે, તો એ સર્ટિફિકેટને આ બધા કારણો ડોક્યુમેન્ટ ના આપ્યા હોય તો એ લોકોની અરજીઓ ના મંજૂર થાય છે. માન્ય ગોવિંદભાઈ, અધ્યક્ષશ્રી, કે જ્યોતિગ્રામ ફીડર પરથી વીજ જોડાણ આપવા માટે નવા પરિપત્ર હેઠળ ગામતળની બહાર વીજ જોડાણ મેળવવા માટે નિયમો શું છે? કયા કયા હેતુઓ માટે વીજ જોડાણો અપાય છે? ગામતળની બહાર 9/1 સર્ક્યુલર 24/1/2017 જ્યોતિગ્રામને એક્સપાન્ડ કરવાનો નિર્ણય રાજ્ય સરકારે લીધો. એના કારણે જે ગામતળની અંદર પહેલાં આખા રહેનારા લોકોને જે 24 કલાક લાભ મળતા હતા એ હવે આ ગામતળની બહાર બી 24 કલાક લાભ મળવા માંડ્યા. હવે એની અંદર 10 ઘરો રહેતા હોય ટ્રાઇબલ એરિયામાં એક સાથે, કે 15 ઘરો નોન ટ્રાઇબલ એરિયામાં રહેતા હોય તો એને 24 કલાક વીજળી કનેક્શન આપવામાં આવે છે. બીજું, આશ્રમ શાળા હોય, આશ્રમ છાત્રાલય હોય, ખેતીના ઉદ્યોગ ખેતી જોડે સંકળાયેલા એગ્રો ઇન્ડસ્ટ્રીઝ હોય, પોલ્ટ્રી ફાર્મ હોય, કેટલ શેડ હોય, ઝીંગા ફાર્મ હોય, ગૌશાળા હોય, મિલ્ક ચિલિંગ પ્લાન્ટ હોય, ટબેકોની ફેક્ટરી હોય, બીજા નાના મોટા આવા કોઈ બી ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ આવતા હોય, આ બધા કનેક્શનો જો ગામતળની બહાર આવતા હોય તો આપણે એ લોકોને બી 24 કલાક જ્યોતિગ્રામ ફીડર ઉપરથી કનેક્શન આપવાનો નિર્ણય લીધો છે. અમિતભાઈ, તારે મારે માનનીય મંત્રીશ્રીને સ્પષ્ટ પૂછવા માગું છું કે સીમ વિસ્તારમાં રહેતા લોકોને રહેણાંક હેતુ માટે 24 કલાક આ જ્યોતિગામની લાઇનમાંથી કનેક્શન આપવા માગો છો કે કેમ? અને અધ્યક્ષશ્રી, મારે સભ્યશ્રીને જાણ કરવું છે કે ખેડા જિલ્લાની અંદર ગામતળની બહાર, ગામતળની બહારમાં 1/1/17 થી 31/12/17 અંદર, એટલે 1 વર્ષની અંદર 505 ઘર વપરાશ માટેના વીજ જોડાણ આપ્યા છે. 505 અરજીઓ આવી છે અને કમર્શિયલ 333, ઇન્ડસ્ટ્રીયલ 61, જનરલ પર્પઝ લાઇટિંગમાં 10, સ્ટ્રીટ લાઇટિંગમાં 11, 23, 2 અને 945. અને એની અંદર આપણે જોવા જઈએ તો 945 કનેક્શનોમાંથી
કનેક્શન જે રિલીઝ થયા છે એ 707 કનેક્શન રિલીઝ થયા છે. એટલે એ 707 કનેક્શન આપણે આઉટસાઇડ ગામતળની અંદર આપ્યા છે. રહેણાંકમાં 333માંથી 250 કનેક્શન રિલીઝ થયા છે અને આજની તારીખમાં 14 કનેક્શનો અંડર પેમેન્ટ છે, 13 કનેક્શનો પેડ પેન્ડિંગ છે અને માત્ર 53 અરજીઓ કેન્સલ કરવામાં આવી છે. બાકીની બધી રેસિડેન્શિયલના કનેક્શનો આપણે મંજૂર કર્યા છે. માનનીય કુંવરજીભાઈ, એટલે માનનીય અધ્યક્ષશ્રી, જે સીમ શાળાઓ છે, જિલ્લા પંચાયત હસ્તકની સીમ શાળાઓ છે, એવી જગ્યાએ આ જ્યોતિગ્રામ પાવર આપવા માગો છો કે કેમ? માને સભ્યશ્રીને મારે ચોક્કસ ધ્યાન દોરું કે કોઈ બી સરકારી જિલ્લા પંચાયતની શાળા હોય, આવી કોઈ બી આપના ધ્યાનમાં આવી હોય કે જેને વીજળી ન મળતી હોય, અમે ચોક્કસ ગામતળની બહાર હોય, અમારું ધ્યાન દોરજો. આજની તારીખમાં મારા ખ્યાલ પ્રમાણે અમે આપીએ છીએ વીજળી, પણ કદાચ સુધારો કરવો પડે એવું લાગે તો બી અમે વિચાર કરીને સુધારો કરીશું, પણ સ્કૂલોમાં ચોક્કસપણે આપણે